मॉर्निंग फ्रेंड्स, आज आप संयोजक पेशी की चर्चा करवानी छे के जे आपणी बीजी प्राणी पेशी छे। अधिच्छदीय पेशी की आपणे चर्चा करी चुक्या छे। हवे आज आपणे जोवानी छे संयोजक पेशी। तो विद्यार्थी मित्रों, आपणे अंग्रेजी नी अंदर पण संयोजक आपणे साना माटे वापरीए छे, तो संयोजक आपणे बे वाक्य ने जोड़वा माटे वापरीए छे। एंड और ए बधा शुं छे? संयोजको छे के जे बे वाक्य ने आपणे जोड़वा माटे वापरीए छे। तो एज रीते अहींया संयोजक पेशी नो पण शुं कार्य छे? तो संयोजक पेशी जे छे ते बे पेशी के बे अंगो ने शुं करे छे? जोड़वानो काम करे छे। संयोजक पेशी नी जे आपणे चर्चा करीए तो अधिच्छदीय पेशी नी अंदर आंतरकोषीय अवकाश जोवा मळतो नथी। तो अहींया संयोजक पेशी ना कोषो जे छे ते एक बीजा साथे ओछा प्रमाणमां जोड़ायेला होय छे, एटले के आंतरकोषीय अवकाश एनी अंदर जोवा मळे छे। तो संयोजक पेशी जे छे पेशी के अंग ने शू करे छे? जोड़वानुं काम करे छे। एनी अंदर आंतरकोषीय अवकाश जोवा मळे छे। आंतरकोषीय अवकाश से जोवा मळे छे तो आंतरकोषीय अवकाश नी अंदर आधार द्रव्य होय छे। आधार द्रव्य एटले के आंतरकोषीय द्रव्य होय छे, ए द्रव्य नी अंदर कोषो गोठवાયેલા होय छे अने बाकीना भागमां शुं होय छे? द्रव्य होय छे। जेम के आपणे जोईए तो आ छे पेशी, अने आ पेशी नी अंदर शुं गोठવાયેલા छे? तो कोषो गोठવાયેલા छे। अने आ बे कोषो वच्चे नी जे जग्या छे एने आपणे कहीए छे आंतरकोषीय अवकाश। अने आ कोषो सिवायना बाकीना भागमां एटले के शुं आवेलुं छे? तो आधारक द्रव्य। तो संयोजक पेशीनो जे आधार द्रव्य छे जेली जेवू छे, प्रवाही पण छे, ઘનતા ધરાવતું પણ જોવા મળે અને કેવું છે? બરડ પણ છે। સંયોજક પેશીનો જે આધાર દ્રવ્ય છે એ આધાર દ્રવ્ય સંયોજક પેશીના કાર્યને અનુસરીને શું હોય છે? બદલાતું રહે છે, એટલે કે જેવી જેવી પેશી તેવું તેવું તેનું આધારક द्रव्य। हवे अपने जुदी जुदी पेशीओं शू करवानुं छे? वर्णन। तो विद्यार्थी मित्रों, संयोजक पेशी ए जोड़वानुं काम करे छे। बीजू, संयोजक पेशी नी अंदर आंतरकोषीय अवकाश जोवा मळे छे अने एमां कोषोनी वच्चे शू जोवा मळे छे? आधारक द्रव्य। आपणे वात करवानी छे संयोजक पेशी नी अंदर आवेली पेशी नी चर्चा करवानी छे। तो जोईए संयोजक पेशी नी अंदर कई कई पेशी नो समावेश थाय छे। संयोजक पेशी नी अंदर एक तो पेशी छे तंतु घटक पेशी, बीजी छे मेदपूर्ण पेशी, त्रीजी छे अस्थि, का
કાસ્તી અથવા તો કાચબત કાસ્તી. અસ્થિ ની અંદર બે જોવા મળે છે, સ્નાયુબંધ અને અસ્થિ બંધ. બરાબર. ને પાંચમું છે રુધિર. આટલી વસ્તુની આપણે સંયોજક પેશીની અંદર ચર્ચા કરવાની છે. તો સૌ પ્રથમ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો તંતુ ઘટક પેશી. મોટે ભાગે આપણા શરીરની અંદર વિદ્યાર્થી મિત્રો કઈ પેશી જોવા મળે છે? તો તંતુ ઘટક પેશી. તંતુ ઘટક પેશી તમને મોટે ભાગના અંગોની અંદર જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? તો ત્વચામાં જોવા મળે, સ્નાયુ પેશીની અંદર જોવા મળે, માંસ પેશીની અંદર જોવા મળે, ચહેરાના અસ્થિમાં જોવા મળે, ચેતામાં જોવા મળે, રુધિરવાહીની આજુબાજુ જે ચેતાઓ હોય છે એની અંદર જોવા મળે છે, અસ્થિ મજ્જામાં પણ જોવા મળે છે. તો પહેલા તો આપણે તંતુ ઘટક પેશીનું શું લખીએ? સ્થાન. ક્યાં જોવા મળે છે? તો ત્વચા, સ્નાયુ પેશી, રુધિરવાહિનીની ચેતામાં. બીજે ક્યાં જોવા મળે છે? અસ્થિ મજ્જામાં પણ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો તંતુ ઘટક પેશીની અંદર મુખ્યત્વે કોષ કયા છે? તો તંતુ કોષો છે. તંતુ કોષો કેવા છે? વધારે છે. બીજા એની અંદર માસ્ટ કોષો પણ જોવા મળે છે અને બૃહદ કોષો પણ જોવા મળે છે. હવે તંતુ કોષો જે છે વિદ્યાર્થી મિત્રો તો બે પ્રકારના પ્રોટીનનું શું કરે છે? નિર્માણ કરે છે. તમને પાછળ આકૃતિ પણ દર્શાવેલી છે, એ આકૃતિની અંદર તમને આવું પણ જોવા મળે છે. બીજા આ રીતના કોષો જોવા મળે છે. એક કોષને આપણે તંતુ કોષ લઈએ. બીજા જે તંતુ છે જેને કહેવામાં આવે છે કોલેજન તંતુ. બીજા એક તંતુ છે એને આપણે પીળા તંતુ તરીકે પણ ઓળખીએ છીએ. કોલેજન તંતુ જે છે તે સફેદ તંતુ છે. આવું વિદ્યાર્થી મિત્રો તમારે 11મા ધોરણની અંદર પણ શીખવાનું છે. બીજો એક કોષ લઈએ તો આપણે એને કહીએ છીએ માસ્ટ કોષ. અને એક ત્રીજો કોષ લઈએ જેને આપણે કયો કોષ કહીએ છીએ? બૃહદ કોષ. હવે ત્રણેય કોષનું શું છે વિદ્યાર્થી મિત્રો? કાર્ય છે. તંતુ ઘટક પેશીનું મુખ્યત્વે કાર્ય શું છે? તો એક તો એનું સ્થાન લખવાનું છે. તંતુ ઘટક પેશીનું મુખ્ય કાર્ય શું છે? તો અંગોની જે કઈ પણ ખાલી જગ્યાઓ જોવા મળે છે એ ખાલી જગ્યાઓને શું કરે છે? ભરવાનું કામ કરે છે. અથવા તો એ ખાલી જગ્યાઓને શું કરે છે? પૂર્ણ કરે છે અથવા તો ભરે છે. હવે જ્યાં જ્યાં ખાલી જગ્યા દેખાતી હોય તો ત્યાં એ ભરાઈ જાય તો એની ઉપરના જે આંતરિક અંગો છે એને શું કામ કરશે? તો આધાર આપવાનું કામ કરે છે. અને સાથે સાથે એ પેશીઓના સમારકામમાં પણ શું કરે છે? મદદ કરે છે. તો કાર્યની આપણે ચર્ચા કરીએ તો એનું કાર્ય શું છે? તો શરીરમાં એ ખાલી જગ્યાને શું કરે છે? ભરે છે. બીજું, ખાલી જગ્યાને ભરી દે એટલે કે આંતરિક અંગોને શું આપે છે? આધાર મળી રહે એટલે કે આંતરિક અંગોને આધાર આપે છે. અને પેશીઓના સમારકામમાં પણ એ શું કરે છે? મદદ કરે છે. તંતુ કોષો વિદ્યાર્થી મિત્રો તંતુ ઘટક પેશીની અંદર મુખ્યત્વે કયા કોષો વધારે છે? તંતુ કોષો. તંતુ કોષો જે છે તે બે પ્રકારના પ્રોટીનનું શું કરે છે? નિર્માણ કરે છે. માસ્ટ કોષો. માસ્ટ કોષો જે છે તે કેટલાક દ્રવ્યનો સ્ત્રાવ કરે છે. અને બૃહદ કોષો. બૃહદ કોષો એ મોટા કોષો છે જે શરીર પેશીની અંદર
કઈક બહારથી નુકસાન પહોંચાડતા વિષારી દ્રવ્ય કે બેક્ટેરિયા જો પ્રવેશી જાય છે તો એનો એ શું કરી નાખે છે, નાશ કરી નાખે છે. માટે બૃહદ કોષોને ભક્ષક કોષ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ છે વિદ્યાર્થી મિત્રો તંતુઘટક પેશી. આપણે વધારાની માહિતી લખવાની નથી, વધારાની માહિતી ફક્ત તમારા સમજ માટે છે. આપણે ખાલી જેટલી ચોપડીની અંદર માહિતી આપેલી છે એટલી જ માહિતી આપણે યાદ રાખવાની છે અને લખવાની છે. હવે આપણે જોઈએ મેદપૂર્ણ પેશી. મેદ એટલે કે વિદ્યાર્થી મિત્રો ચરબી. મેદપૂર્ણ પેશી જે છે એ શું કરશે તો એના કોષો ચરબી કે મેદનો શું કરશે, સંગ્રહ કરશે. હવે મેદપૂર્ણ પેશીની અંદર જેમ તંતુ ઘટક પેશીની અંદર તંતુ કોષો આવેલા છે તેમ મેદપૂર્ણ પેશીની અંદર કયા કોષો આવેલા છે, મેદ કોષો આવેલા છે. મેદ કોષો એ શું કરશે તો ચરબી અથવા તો મેદનો શું કરે છે, સંગ્રહ કરે છે. એનો સ્થાન ક્યાં છે વિદ્યાર્થી મિત્રો, તો એ ક્યાં આવેલા છે તો આપણી ત્વચાની નીચે અથવા તો આંતરિક અંગોની વચ્ચે જોવા મળે છે. એનો આપણે કાર્યની વાત કરીએ તો એક કાર્ય તો આપણે જોઈ ગયા શું કરે છે તો ચરબી અને મેદનો શું કરે છે, સંગ્રહ કરે છે. એના કોષો જે છે તે ચરબી અને મેદથી શું થયેલા છે, ભરેલા છે. અને ચરબી અને મેદનો સંગ્રહ કરતા હોવાથી એ ઉષ્મા નિયમનનું શું કરે છે, કાર્ય કરે છે. એટલે કે આપણા શરીરની અંદરની જે ઉષ્મા છે એ ઉષ્માને શું કરે છે, જાળવી રાખે છે અથવા તો ઉષ્મા નિયમનનું શું કરે છે, કાર્ય કરે છે. મેદપૂર્ણ પેશીની અંદર કયા કોષો આવેલા છે, મેદ કોષો. મેદ કોષોથી મેદપૂર્ણ પેશી બને છે. મેદ એટલે કે ચરબી, તો મેદ કોષો શું કાર્ય કરે તો ચરબી અથવા તો મેદનો શું કરે છે, સંગ્રહ કરે છે. એનો સ્થાન ક્યાં આવેલું છે તો ત્વચાની નીચે આંતરિક અંગોની વચ્ચે આવેલું છે, જે ઉષ્મા જાળવવામાં મદદ કરે છે એટલે કે ઉષ્મા નિયમનનું શું કરે છે, કાર્ય કરે છે. તો આ છે વિદ્યાર્થી મિત્રો મેદપૂર્ણ પેશી. હવે આપણે વાત કરવાની છે અસ્થિ પેશી. વિદ્યાર્થી મિત્રો અસ્થિ અને કાસ્થિ આપણા શરીરની અંદર બંને જ આવેલી છે, અસ્થિ અને કાસ્થિ. અસ્થિ એટલે કે આપણે જોઈએ કે હાડકું કહીએ છીએ. અસ્થિને લીધે જ આપણા શરીરનો આકાર શું થાય છે, જળવાઈ રહે છે. તમે હાડપિંજર જોયું છે, ખોપરી આપણે જોઈ છે, તો એ શેનાથી બનેલું છે, તો અસ્થિ છે એટલે કે હાડકું છે. એ હાડકાને કારણે જ આપણો આકાર શું થયેલો છે, જળવાઈ રહેલો છે. અને એ હાડકાની આજુબાજુ સ્નાયુ પેશી અને માંસપેશીઓ શું થયેલી છે, ગોઠવાયેલી છે. તો હવે આપણે વાત કરીએ કે અસ્થિ એ શું છે, તો અસ્થિ જે છે તે હાડપિંજરનું નિર્માણ કરીને શરીરને શું આપે છે, આકાર આપે છે. અસ્થિની જો આપણે વાત કરીએ તો એ માંસપેશીઓ કે સ્નાયુ પેશીઓને મદદરૂપ થાય છે. એટલે કે આંતરિક અંગો એટલે કે હાડપિંજર જે છે તે સ્નાયુ પેશી અને માંસપેશીઓને પણ શું આપે છે, આધાર આપે છે. એટલે કે શરીરના મુખ્ય અંગોને આધાર આપે છે, સ્નાયુ પેશી અને માંસપેશીને મદદરૂપ થાય છે. તમે આગળના ધોરણમાં જશો
એટલે વિદ્યાર્થી મિત્રો આ રીતે તમને આવી રચના જોવા મળે છે। આ રચના વિશે અત્યારે આપણે નવી ચર્ચા કરવાની છે। આ જે છે એને કહેવામાં આવે છે હર્વેશિયન તંત્ર। અને હર્વેશિયન તંત્રની મધ્યમાં કઈ નલિકા જોવા મળે છે તો હર્વેશિયન નલિકા જોવા મળે છે। હવે અસ્થિ પેશી છે તો અસ્થિ પેશીની અંદર કોષ કયા હોવાના અસ્થિ કોષો। અને એનું જે આધાર દ્રવ્ય છે એને શું કહેવામાં આવે છે તો અસ્થિ દ્રવ્ય। અને એનું જે અસ્થિ દ્રવ્ય છે એ શેનું બનેલું છે તો કેલ્શિયમ અને ફોસ્ફરસ નું બનેલું છે। અસ્થિ વિદ્યાર્થી મિત્રો કેવી છે? બરડ છે, એને આપણે વાળી શકીએ નહીં। આપણે જોઈએ તો અહિયાં શું આવેલું છે? અસ્થિ આવેલું છે। આપણે અહિયાંથી હાથને વાળી શકીએ છીએ? ના, આપણે ક્યાંથી વાળી શકીએ છીએ? તો અહિયાં જે મિજાગ્રો છે ત્યાંથી જ વાળી શકીએ છીએ। આને જો આપણે વાળવા જઈએ તો શું થાય છે? તૂટી જાય, એટલે કે હાડકાને જો આપણે વધારે વાળવાનો પ્રયત્ન કરીએ તો હાડકું શું થાય છે? તૂટી જાય છે, એટલે કે અસ્થિને આપણે વાળી શકીએ નહીં। ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? હવે એ અસ્થિની અંદર આપણે આગળ જોઈ ગયા કે અસ્થિની અંદર આપણે અસ્થિબંધ અને શું જોવાનું છે? સ્નાયુ બંધ। તો બંધ એ શું કરે છે? જોડવાનું કામ કરે છે। તો અસ્થિબંધ કોને જોડશે? તો પાસ પાસેના ક્રમિક અસ્થિઓને શું કરે છે? જોડે છે। અસ્થિબંધ શું કરે છે? તો બે નજીકના કે ક્રમિક અસ્થિઓને એકબીજા સાથે એક સંયોજક પેશી દ્વારા જોડાય છે। બે નજીકના કે બે ક્રમિક અસ્થિઓને જોડે છે। કોણ જોડે છે? અસ્થિબંધ જોડે છે। અને અસ્થિબંધ જે છે તે ખૂબ જ સ્થિતિસ્થાપક અને કેવી છે? મજબૂત। બીજું આવે છે વિદ્યાર્થી મિત્રો સ્નાયુબંધ। સ્નાયુબંધ એટલે કે શું? તો સ્નાયુઓ જે છે એ એટલે કે સ્નાયુ પેશી કે માંસપેશીઓને કોની સાથે જોડે છે? અસ્થિઓ સાથે જોડે છે। એટલે કે એ કોને જોડશે? સ્નાયુ અને અસ્થિને જોડશે। અસ્થિબંધ કોને જોડશે? તો અસ્થિબંધ અસ્થિ અને અસ્થિને જોડશે। ને સ્નાયુબંધ સ્નાયુ અને અસ્થિને જોડશે, એટલે કે સ્નાયુ અને અસ્થિને શું કરે છે? જોડે છે। એની અંદર જે આધારક દ્રવ્ય છે એ ઓછું છે ને સ્નાયુબંધ જે છે તે સીમિત હલનચલન દર્શાવતા અંગોની અંદર જોવા મળે છે। આપણે જોઈએ તો ખોપરી એને આપણે વધારે હલનચલન અંદર કરાવી શકતા નથી, તો આ સ્નાયુબંધ શું છે? તો મર્યાદિત હલનચલન ધરાવતા વિસ્તારમાં જોવા મળે છે। અસ્થિબંધ અને સ્નાયુબંધ, અસ્થિબંધ જે છે તે અસ્થિ અસ્થિને જોડે છે, તમને ઓબ્જેક્ટિવ ની અંદર પણ પૂછી શકાય છે। અને સ્નાયુબંધ જે છે તે સ્નાયુ અને અસ્થિને શું કરે છે? જોડે છે। તો હવે આપણે આગળ જોવાની છે આપણી ચોથી પેશી છે અને તેનું નામ છે કાચવાદ કાસ્થિ।
અસ્થિ જે છે તેને આપણે વાળી નથી શકતા, અસ્થિ કેવી છે બરડ છે, જયારે કાસ્થિ એ કેવી છે તો નરમ અને સ્થિતિસ્થાપક છે। કાસ્થિ વિદ્યાર્થી મિત્રો ક્યાં જોવા મળે છે? તો નાક, કાન, ગળા અને શ્વાસ નળીની અંદર જોવા મળે છે। વિદ્યાર્થી મિત્રો કાસ્થિ કોષો અને એનું આધારક દ્રવ્ય જે છે એને કહેવામાં આવે છે કાસ્થિ દ્રવ્ય। શા માટે એને કાચવત કાસ્થિ કહેવામાં આવે છે? તો એનું જે આધારક દ્રવ્ય છે તે કાચ જેવું કેવું છે, પારદર્શક છે। માટે આ કાસ્થિને શા તરીકે ઓળખવામાં આવે છે? તો કાચવત કાસ્થિ તરીકે ઓળખવામાં આવે છે। અને એનું જે આધારક દ્રવ્ય છે એ શેનું બનેલું છે? તો પ્રોટીન અને શર્કરાનું બનેલું છે। એનું આધારક દ્રવ્ય શેનું બનેલું છે? પ્રોટીન અને શર્કરાનું છે। તો આપણે કાસ્થિને વાળી શકીએ છીએ, પરંતુ આપણે હાથમાં અસ્થિને વાળી શકતા નથી। તમને અહીંયા આકૃતિ પણ દર્શાવેલી છે, અહીંયા શું દર્શાવેલા છે? કાસ્થિ કોષો, અને આ કાસ્થિ કોષોની વચ્ચે પર્યાપ્ત શું જોવા મળે છે? આપણને જગ્યા પણ જોવા મળે છે, અને એ ભાગોમાં શું હોવાનું છે? કાસ્થિ દ્રવ્ય। અને આ જે કોષો છે એને શા તરીકે ઓળખવામાં આવે છે? કાસ્થિ કોષો। અને હવે આપણી છેલ્લી પેશી છે રુધિર। રુધિર વિશે વિદ્યાર્થી મિત્રો આપણે ઘણું જાણીએ છીએ કે રુધિર એ પણ એક પ્રકારની શું છે, સંયોજક પેશી છે। રુધિર જે છે એની અંદર શું હોય છે? રુધિર કોષો હોય છે, અને રુધિર કોષો સિવાયનું બાકીનું જે એનું આધારક દ્રવ્ય છે એ શાના તરીકે ઓળખાય છે? તો પ્લાઝ્મા તરીકે ઓળખાય છે। રુધિરની અંદર શું જોવા મળે છે? રુધિર કોષો। રુધિર કોષો સિવાયના બાકીના દ્રવ્યને શા તરીકે ઓળખવામાં આવે છે? રુધિર રસ, અથવા તો એને કહેવાય છે પ્લાઝ્મા કહે છે। રુધિર કોષોની વાત કરીએ તો રુધિર કોષો ત્રણ પ્રકારના છે મુખ્યત્વે। રક્તકણ, શ્વેતકણ અને શું છે? બરાબર, રક્તકણ એ લાલ રંગના કણો છે, એની અંદર હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય પણ આવેલું છે, બરાબર, જેને કારણે આપણું રુધિર લાલ રંગનું દેખાય છે। શ્વેતકણને આપણા શરીરના શું કહેવામાં આવે છે? લડવૈયા કહેવામાં આવે છે, કે જે રોગો સામે શું થાય છે? લડે છે। ત્રાકકણ જે છે તે આપણને કોઈ ઈજા પહોંચે છે ત્યારે રુધિરને ગંઠાઈ જવાની ક્રિયામાં શું કરે છે? મદદ કરે છે। હવે શ્વેતકણમાં બે પ્રકારના શ્વેતકણ છે, એક છે કણિકામય અને બીજું છે કણિકાવિહીન। કણિકાવિહીનની જો આપણે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો એની અંદર ત્રણ છે, તટસ્થકણ, અમ્લરાગીકણ, અલ્કલરાગીકણ। કણિકામયની અંદર બે છે, એક કેન્દ્રીય કણ અને લસિકા કણ।
તો આ તો વાત થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો રુધિર કોષની. આ ઉપરાંત રુધિર રસમાં બીજું પ્રોટીન જોવા મળે છે, પાણી જોવા મળે છે, ક્ષાર જોવા મળે છે, બરાબર અંતઃસ્ત્રાવો પણ એની અંદર જોવા મળે છે. રુધિર શું કરે છે? તો રુધિર જે છે તે વાયુઓનું પણ વહન કરાવે છે, શરીરની અંદર પચેલા ખોરાકનું, અંતઃસ્ત્રાવનું, ઉત્સર્જિત પદાર્થનું શરીરના એક ભાગમાંથી બીજા ભાગમાં શું કરાવે છે? વહન કરાવે છે. તો કોનું વહન કરાવે છે? તો વાયુઓ, ખોરાક, ઉત્સર્જિત પદાર્થ, અંતઃસ્ત્રાવોનું એક ભાગમાંથી બીજા ભાગમાં શું કરાવે છે? વહન કરાવે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણી બધી જ પેશીઓ, કઈ? સંયોજક પેશી, બધી જ સંયોજક પેશીઓ પૂરી થાય છે. એને આપણે ધ્યાનથી વાંચવાની છે અને વિદ્યાર્થી મિત્રો આપણે તૈયાર કરવાની છે. થેન્ક યુ.